हेलो फ्रेंड्स, केम छो? आज આપણે બનાવીશું ધાબા સ્ટાઇલ પનીર ભુજીની સબ્જી। આ સબ્જી ઘરમાં રહેલી સામગ્રીમાંથી જ બની જાય છે અને તે બનાવવી પણ ખૂબ જ સરળ છે અને ફટાફટ બની જાય છે। તો ચાલો પનીર ભુજીની રેસીપી જોઈ લઈએ। ફ્રેન્ડ્સ, રેસીપી સારી લાગે તો આવી જ બીજી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો। ધાબા સ્ટાઇલ પનીર ભુજીની સબ્જી બનાવવા માટે એક પેન લઈ તેમાં 2 ટેબલસ્પૂન જેટલું બટર ઉમેરીશું। બટરની જગ્યાએ તમે ઘરનું ઘી પણ ઉમેરી શકો છો। સાથે જ તેમાં 2 મોટા ચમચા જેટલું તેલ ઉમેરીશું અને તેને ગરમ થવા દઈશું। આ શાકમાં બટર કે થોડું ઘી ઉમેરવાથી શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે। પછી તેમાં એક તમાલપત્ર, 2 થી 3 લવિંગ, 2 થી 3 આખા મરી અને 2 તજના ટુકડા અને 1 ઇલાયચી નાખીશું અને ગેસની ફ્લેમ સ્લો રાખીને આપણે ખડા મસાલાને 1 થી 2 મિનિટ માટે સાતરી લઈશું। આપણે ધાબા સ્ટાઇલ પનીર ભુજી બનાવીએ છીએ એટલે મેં આખા ખડા મસાલા ઉમેર્યા છે। આ શાકમાં ખડા મસાલાનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે। મસાલા થોડા શેકાઈ જાય પછી તેમાં 2 થી 3 ટેબલસ્પૂન જેટલી આદુ, લસણ અને મરચાંની પેસ્ટ ઉમેરીશું। સાથે જ તેમાં 2 મીડિયમ સાઇઝની ડુંગળીને મેં ઝીણી સમારી લીધી છે તો તે ઉમેરીશું અને ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખીને બધું સારી રીતે સાતળી લઈશું। એટલે ડુંગળી આછા ગુલાબી રંગની થાય ત્યાં સુધી સાતળવાની છે। 2 થી 3 મિનિટ પછી તમે જોઈ શકો છો ડુંગળી સરસ સતરાઈ ગઈ છે અને તેનો કલર પણ થોડોક ચેન્જ થઈ ગયો છે। તો હવે તેમાં 3 મીડિયમ સાઇઝના ટામેટાને મેં ચોપરમાં બારીક ચોપ કરી લીધા છે તો તે ઉમેરીશું। તમે ટામેટાને છીણીથી છીણીને પણ ઉમેરી શકો છો। બધું સારી રીતે મિક્સ કરી લઈશું અને ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખી ઢાંકણું ઢાંકી ટામેટા સોફ્ટ થાય ત્યાં સુધી થવા દઈશું। લગભગ 3 થી 4 મિનિટ પછી ટામેટાને આપણે ચેક કરી લઈએ તો તમે જોઈ શકો છો ટામેટા સોફ્ટ થઈ ગયા છે। તો હવે આપણે તેમાં મસાલા કરીશું। તો 1 થી 1.5 ચમચી જેટલું બેસન ઉમેરીશું। બેસન ઉમેરવાથી શાકમાં પાણી નથી છૂટતું અને એકદમ સરસ ગ્રેવીમાં બાઇન્ડિંગ આવશે। પછી તેમાં સ્વાદ મુજબ મીઠું ઉમેરીશું। મેં અહીં 1 ચમચી જેટલું મીઠું ઉમેર્યું છે। 1 ચમચી ધાણા જીરું પાવડર, સાથે તેમાં 2 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું। કાશ્મીરી મરચું પાવડર ઉમેરવાથી શાકનો કલર ખૂબ જ સરસ લાલ આવે છે। સાથે તેમાં અડધી ચમચી હળદર અને અડધી ચમચી ગરમ મસાલો ઉમેરીશું। હવે બધું સારી રીતે મિક્સ કરી લઈશું અને ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખીને મસાલાને બરાબર શેકી લઈશું એટલે બેસનનો ટેસ્ટ પણ કાચો નહીં લાગે। મસાલા બરાબર શેકાશે તો જ શાકનો ટેસ્ટ સરસ લાગશે। ફ્રેન્ડ્સ, હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં રહેલા બેલ આઇકોન બટનને જરૂરથી ક્લિક કરો જેથી આવનારા નવા વિડીયોનું નોટિફિકેશન તમને તરત જ મળે। 2 થી 3 મિનિટ પછી મસાલા સરસ શેકાઈ ગયા છે અને તેમાંથી તેલ પણ છૂટું પડી ગયું છે તો તેને એક વખત મિક્સ કરી લઈએ। પછી તેમાં 1/4 કપ જેટલું પાણી નાખીશું અને સારી રીતે મિક્સ કરી 2 મિનિટ માટે થવા દઈશું। અહીં આપણી શાક માટેની પરફેક્ટ ગ્રેવી બની ગઈ છે તો તેમાં 2 ચમચી જેટલી દૂધની ફ્રેશ મલાઈ ઉમેરીશું। મલાઈની જગ્યાએ ફ્રેશ ક્રીમ પણ ઉમેરી શકાય। આ રીતે ગ્રેવી પરફેક્ટ બની જાય પછી જ તેમાં મલાઈ ઉમેરવાની અને મલાઈને સારી રીતે મિક્સ કરી દઈશું। મલાઈ સારી રીતે મિક્સ થઈ જાય પછી છેલ્લે આપણે તેમાં 200 ગ્રામ જેટલું પનીર ઉમેરીશું। મેં પનીરને આ રીતે મોટી છીણીથી છીણી લીધું છે પણ તમારે પનીરને હાથથી ભૂકો કરીને ઉમેરવું હોય તો ઉમેરી શકો છો। સાથે થોડી સમારેલી કોથમીર ઉમેરીએ અને આપણે તેમાં થોડી કસૂરી મેથીને હાથથી ક્રશ કરીને ઉમેરીશું। પંજાબી શાકમાં કસૂરી મેથીનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે। હવે બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ અને ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખીને લગભગ 2 થી 3 મિનિટ માટે શાકને થવા દઈશું। આટલા માપથી 3 થી 4 વ્યક્તિને તમે સર્વ કરી શકો તેટલી સબ્જી બનીને તૈયાર થાય છે। 2 થી 3 મિનિટ પછી તમે જોઈ શકો છો શાકમાંથી તેલ છૂટું પડી ગયું છે। આ રીતે શાકમાં તેલ ઉપર આવી જાય એટલે સમજવું આપણી પનીર ભુજીની સબ્જી એકદમ સરસ બનીને તૈયાર છે। તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને પનીર ભુજીની સબ્જીને આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લઈએ। આ સબ્જી સાથે તમે નાન, કુલચા, પરોઠા, તંદૂર રોટી સર્વ કરી શકો છો। પછી ઉપરથી થોડી કોથમીર અને થોડાક છીનેલા પનીરથી ગાર્નિશ કરીશું તો જોતા જ ખાવાનું મન થઈ જાય તેવું ધાબા સ્ટાઇલ પનીર ભુજીની સબ્જી બનીને બિલકુલ તૈયાર છે। તમે એક વખત પનીર ભુજીની સબ્જી આ રીતે જરૂર બનાવજો અને તમારી સબ્જી કેવી બની તે મને કોમેન્ટ કરી જણાવજો। રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો। ફરી મળીશું એક નવી રેસીપી સાથે। ત્યાં સુધી થેન્ક્સ ફોર વોચિંગ।